મુરુગેશ્વર મહાદેવના ઇતિહાસમાં વડનગરમાં એક નવું છોગું ઉમેરાયું છે। ઐતિહાસિક પૌરાણિક નગરી વડનગરમાં મામલતદાર કચેરીની બાજુમાં આવેલ મુરુગેશ્વર મહાદેવનું મંદિરનો ઇતિહાસ સ્કંદ પુરાણના નાગરખંડમાં આ મુરુગેશ્વર મહાદેવનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। વડનગર એ તપોભૂમિ છે અને જેમાં મુરુગેશ્વર મહાદેવ જેવા ઘણા મંદિરની ધાર્મિક અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થાય તેવું શ્રાવણ માસમાં શિવ ભક્તોને મહાશિવ તથા મહાકાલ અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થાય તેવી જગ્યાનો અનુભૂતિ થાય તેવા મુરુગેશ્વર મહાદેવના વિશે શિવ ભક્તો શું કહે છે તે સાંભળો। જે.કે. સિંહ ગુજરાતી સાથે જીગર પટેલ, વડનગર। નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર। વડનગર શહેર પટેલ વિનોદભાઈ સોમાભાઈ નદિયોર દરવાજાના રહેવાસી। અમારી વડનગરમાં 7 પેઢી થઈ ગયેલ છે। તો મારે શિવ ભક્તોને એવી વિનંતી કરવી છે કે અહીં મામલતદાર અને કોર્ટની વચ્ચે મુરુગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ગણપતિ ભગવાનનું પણ મંદિર અહીં આવેલું છે। તો શિવ ભક્તોને વિનંતી કે અહીં મુરુગેશ્વર મહાદેવનો ઇતિહાસ જે પુરાણ કથા એવી કહેવામાં આવે છે કે જ્યારે એક ઋષિ શિવની તપસ્યા કરતા હતા ત્યારે તે ઋષિ નદીમાં સ્નાન કરવા ગયેલા અને એવામાં બન્યું એવું કે એક હરણી નદીમાં સ્નાન કરવા માટે પાણી પીવા માટે આવી હતી અને એને ગર્ભ ધારણ કરેલો હતો। તો એવા ભયંકર જનાવરનો અવાજ સાંભળવાથી આ હરણીના ગર્ભ પાણીમાં પડી ગયો અને બચ્ચું બહાર આવ્યું। તો હરણી નદીના વેગથી હરણી તણાવા લાગી અને બચ્ચું પણ હરણીનું તણાવા લાગ્યું। ત્યારે આ ઋષિએ હરણીને એ નદીના જળમાંથી બાથમાં લઈ લીધું અને એમના આશ્રમમાં આવી એ બચ્ચાને મોટું કરવામાં આવ્યું। ત્યારે આ ઋષિ શિવ ભક્ત હતા અને તપોબળી પણ હતા અને શિવ ભક્તમાં લીન રહેતા હતા। જ્યારે આ બચ્ચાના પ્રેમ એટલે કે મોહ જાળમાં આ ઋષિ ફસાયા। એવા ફસાયા કે એમનો જે શિવ ભક્તિ હતી એ એમને એના કરતાં આ જે હરણીનું બચ્ચું હતું એમાં એમનો પ્રેમ વધ્યો અને ઋષિ અને આ બચ્ચું એકબીજા વગર રહી શકતા નહોતા। ત્યારે ઋષિને ગળપણ આવ્યું ત્યારે એમની વૃદ્ધાવસ્થાના કારણે એમને દેહ ત્યાગ કર્યો। ત્યારે આ હરણના બચ્ચાએ એમના ઋષિના પાસે બેસી આંસુ સારતા હતા। એ વખતે આ ઋષિ ટગર મૃગના સામે જોઈ રહ્યા હતા। ત્યારે આ ઋષિનો આ દેહ ત્યાગ શિવ ભક્તમાં લીન થઈ ગયો। ત્યારે આ મૃગે પણ એનો આત્મા દેહ ત્યાગ કર્યો, શરીરનો દેહ ત્યાગ કર્યો। એટલે આ વડનગર શહેરમાં આ મુરુગેશ્વર મહાદેવના નામથી આ મંદિર બનાવવામાં આવેલું છે। તો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર।